નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 7 વિષય ગણિતનું અઠવાડિક પરીક્ષા 2019નું 9 માર્ચ 2019નું પેપર જોવાના છીએ અને કુલ ગુણ 25 છે। મિત્રો, આપણે આજે બે વિદ્યાર્થીઓના પેપર જોવાના છીએ। એક છે વાસન પ્રાર્થનાબેન અને બીજા છે દીવરાનિયા ચિંતનભાઈ। આ બંને વિદ્યાર્થીઓના પેપર જોવાના છે જેમને 25માંથી 25 ગુણ આવેલા છે અને વિડીયોના અંતમાં આપણે જે વિદ્યાર્થીઓને 25માંથી 25 ગુણ આવેલા છે તેઓના નામ બોલશું। ચાલુ કરતા પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરો, શેર કરો, તમારા ફ્રેન્ડ સુધી વિડીયોને જરૂરથી પહોંચાડજો। ચાલુ કરીએ ધોરણ 7 વિષય ગણિત અઠવાડિક પરીક્ષા 2019નું 9 માર્ચ 2019નું 25 ગુણનું પેપર। મિત્રો, સૌપ્રથમ પ્રશ્ન છે, નીચેની ખાલી જગ્યા પૂરો। જો x બરાબર 1 હોય તો 2x² પ્લસ 1ની કિંમત ખાલી જગ્યા થાય। xની જગ્યાએ 1 મૂકી દો, 1નો વર્ગ થાય 1, 1 ગુણ્યા 2 થાય 2 વત્તા 5 એટલે કે 7 થાય। ત્યારબાદ 1.5 ગુણ્યા 10 ની 2 ઘાત કરો તો આ પોઈન્ટ 2 વાર આમ ખસે એટલે પોઈન્ટ આ બાજુ ખસે એટલે 15 અને હજી એક વાર ખસે એટલે 150 થાય। ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા, નિયમિત અષ્ટકોણને ખાલી જગ્યા સમમિતિ રેખા હોય। મિત્રો, અષ્ટકોણને 8 રેખાઓ હોય। ત્યારબાદ અંગ્રેજી મૂળાક્ષર Z નો ખાલી જગ્યા સમમિતિ રેખા હોય તો કે 0 રેખા હોય સમમિતિ। Z હોય એની 0 સમમિતિ રેખા હોય છે। તો મિત્રો, અહીંયા નીચે આકૃતિ આપી છે, એની સમમિતિ રેખા દોરો એવો પ્રશ્ન છે। મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા રેખા દોરેલી છે। આ તમામ જાતની રેખાઓ છે તે દોરેલી છે સમમિતિ રેખા। જ્યાં ખૂણા હોય ત્યાં રેખા હોય। અહીંયા ખૂણો છે, અહીંયા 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 અને અહીંયા ખૂણા હોય તેની સાપેક્ષે આવી રીતના રેખા દોરેલી હોય છે। અહીંયા ખૂણો નથી, વર્તુળમાં આવી રીતની રેખા દોરવામાં આવે છે। મિત્રો, આ બધી સમમિતિ રેખા કહેવાય। આ તમામ રેખાઓ વચ્ચે કેન્દ્રમાં તમે જોઈ શકો છો કે ભેગી થાય છે। ત્યારબાદ મિત્રો આપણે જોઈએ બીજ ગણિતીય પદાવલી બનાવો। x અને z ના ગુણાકારને 10માંથી બાદ કરતા। મિત્રો, આમાંથી પદાવલી બનાવવાની છે। કોને? તો કે x અને z ના ગુણાકારને, સોરી y અને z ના ગુણાકારને, એટલે બેનો ગુણાકાર એટલે yz થયો। શેમાંથી બાદ કરતા? તો કે છે 10માંથી બાદ કરતા, એટલે કે 10 - yz અહીંયા લખેલા છે એટલે આ પદાવલી બની ગઈ। ત્યારબાદ આપેલી જોડ સજાતીય છે કે વિજાતીય તે જણાવો। તો કે 4m²p અને 4mp²। આ સજાતીય છે કે વિજાતીય? તો કે આ મિત્રો વિજાતીય જોડ છે, અલગ અલગ છે। અહીંયા m² છે અને અહીંયા p² છે, આ વિજાતીય જોડ છે। ત્યારબાદ સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં લખો। સંખ્યા આપી છે 39,087.8। આ સંખ્યા આપેલી છે, આપણે આમ સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં લખવાની છે। મિત્રો, આ પોઈન્ટ છે એના આગળ 3 પછી પોઈન્ટ મૂકી દેશું અને પાછળ કેટલા આંકડા છે? 1, 2, 3 અને 4। પોઈન્ટની આગળના અને 3 પછીના 4 આંકડા છે એટલે છેલ્લે 10ની 4 ઘાત મૂકી દેશું। આ આવી ગયો આપણો જવાબ। ત્યારબાદ ચોથો છે ઘાત સ્વરૂપે લખો। a ગુણ્યા c અને d, એટલે કે a કેટલા છે? 3 એટલે એની 3 ઘાત, c કેટલા છે? 4 એટલે કે c ની 4 ઘાત, d કેટલા છે? 1 એટલે d ની 1 ઘાત બની ગયો આપણો જવાબ। ત્યારબાદ પાંચમો, બંનેમાંથી મોટી સંખ્યા શોધો। 2ની 10 ઘાત અને 10ની 2 ઘાત, આમાંથી મોટી સંખ્યા કેટલી? તો મિત્રો 2ની 10 ઘાત કરો એટલે 2ની પાછળ 10 મીંડા આવે અને 10ની 2 ઘાત એટલે કે 1ની પાછળ 10 મીંડા આવે, એટલે મિત્રો આમાંથી 2ની 10 ઘાત છે, 2ની 10 ઘાત એ મોટી સંખ્યા થાય છે। ત્યારબાદ મિત્રો વૈકલ્પિક પ્રશ્નો ઓપ્શન, જો x બરાબર -2 હોય તો -3x ની 3 ઘાત કિંમત કેટલી થાય? મિત્રો, આ x ની -2 કિંમત અહીંયા મૂકી દો તો -2 નો ઘન કરો તો કેટલો થાય મિત્રો? તો કે -8 થાય। -8 ગુણ્યા -3 કરો એટલે ઓછે વત્તા થઈ જાય, માઇનસ પ્લસ થઈ જાય અને 8 3 24 આવી ગયો આપણો જવાબ। ત્યારબાદ મિત્રો અહીંયા 1ની પાછળ 4 મીંડા છે મિત્રો, તો અહીંયા જવાબમાં આવે 10ની 4 ઘાત, પરંતુ મિત્રો અહીંયા 10ની 3 ઘાત લખેલું છે એટલે આ ખોટું પડ્યું છે બેનનું। ત્યારબાદ પૂરું પરિભ્રમણ એટલે ખાલી જગ્યા પરિકોણ એટલે કે 360 અંશ મિત્રો થાય છે, તે બધાને ખ્યાલ જ હોય છે। ત્યારબાદ 2ની 3 ઘાતની 2 ઘાત, મિત્રો ઘાતનો ગુણાકાર થાય।
ઘાતની ઘાતનો ગુણાકાર કરવો એટલે 3 ગુણ્યા 2 કરો એટલે 6 એટલે 2 ની 6 ઘાત આપણો જવાબ આવી જાય મિત્રો। ત્યારબાદ હવે આપણે પાછળનું પતું દીવરાની ચિંતનભાઈના પેપર। મિત્રો આપના માટે એક ખુશ ખબર, વામજા એજ્યુકેશન હવે અનએકેડમી લર્નિંગ એપનો પણ હિસ્સો છે। ત્યાં મૂકેલા વિડીયો જોવા માટે આપ ડિસ્ક્રિપ્શનમાં આપેલી એક લિંકમાંથી અનએકેડમી એપ સૌપ્રથમ ડાઉનલોડ કરો। આ એપ ફક્ત પહેલી વાર જ ડાઉનલોડ કરવાની રહેશે, ત્યારબાદ આપેલી બીજી લિંકમાંથી તમે વિડીયો જોઈ શકો છો। આ અનએકેડમી એપમાં સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયો માટે વધુ ભાર આપવામાં આવી રહ્યું છે। ત્યાં જરૂરથી તમે જાઓ, પધારો અનએકેડમી એપમાં અને શિવમ વામજા ચેનલને ત્યાં ફોલો કરવાનું ભૂલશો નહીં। પરનું જોઈએ, નીચેની ખાલી જગ્યા કૌંસમાંથી સાચો જવાબ પસંદ કરીને પૂરો। 5x - 3 + 4 - 5x નું સાદુરૂપ ખાલી જગ્યા છે। તો મિત્રો આનું સાદુરૂપ કરીએ આપણે તો આ કૌંસ ખોલી નાખીએ એટલે 5x - 3 થાય વત્તા 4x - 5 થાય। આ +5x અને -5x બે ઉડી જાય, પછી -3 + 4 વધે એટલે 4 માંથી 3 બાદ કરો જવાબ આવે 1। ફરી પાછું આ કૌંસ ખોલી નાખવાના, એ પ્લસ છે એટલે આ +5x ને -5x બંને ઉડી જશે અને 4 માંથી આ 3 - 3 છે બાદ કરો એટલે જવાબ આવશે 1। ત્યારબાદ મિત્રો 2 ની 3 ઘાત ગુણ્યા 2 ની 2 ઘાત કેટલી થાય? તો કે આધાર સરખો 2 સરખા અને ઘાતનો સરવાળો કરવો। આધાર સરખો હોય તો ઘાતનો સરવાળો કરવો, આધાર સરખો ઘાતનો સરવાળો 3 + 2 થાય 5। ત્યારબાદ ચોરસનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય છે? તો કે મિત્રો ચોરસનો પરિભ્રમણીય કોણ 90 અંશ હોય છે। જરૂરથી યાદ રાખો કેટલો હોય? તો કે 19 અંશ, 90 અંશ હોય છે। ત્યારબાદ મિત્રો અહીંયા આપણને આપ્યું છે આ જે રકમ આપી છે એ ત્રિપદી છે? તો કે હા, 3 પદ આપ્યા, એક પદ આ 4x વાળું બીજું પદ અને આ 3 છે એ ત્રીજું પદ, આ 5x² પેલું 4x બીજું અને 3 આપ્યું છે એ ત્રીજું પદ। ત્યારબાદ મિત્રો 6 ની 3 ઘાતની કિંમત 18 છે? તો કે ખોટું પડ્યું છે, કારણ કે 6 નો ઘન કેટલો થાય? એ 18 થાય છે? તો કે ના, 18 થતો નથી એટલે ખોટું પડેલું છે। ત્યારબાદ મિત્રો 1 ની 2 ઘાત ગુણ્યા 2 ની 2 ઘાત ગુણ્યા 3 ની 2 ઘાત બરાબર 12 તો ખોટું આવે, ખોટો જવાબ છે, કારણ કે 3 ની 2 ઘાત કર્યો તો 3 3 9 થાય, 2 ની 2 ઘાત 4 થાય, 9 + 4 કરો તો 13 થાય અને 1 નો વર્ગ એટલે 1 અને 13 માં 1 ઉમેરો એટલે 14 જવાબ આવે 14 એટલે આમાં 12 આપ્યું છે એટલે ખોટું પડેલું છે, ખોટું પાડ્યું છે બેને એટલે સાચું, એમ ખરા ખોટા કરવાના છે। નીચેનામાંથી આકૃતિઓમાં અરીસાની રેખા એટલે કે સંમતિ રેખા તૂટક રેખા વડે દર્શાવવામાં આવેલ છે। તો તૂટક રેખા પર પ્રતિબિંબ વડે આકૃતિ પૂરી કરો અને આકૃતિમાં નામ લખો। મિત્રો આમાં અરીસો સામે, અરીસામાં આપણને કેવી આકૃતિ દેખાય એવી દોરવાની છે સામે અને નામ લખવાના છે। આ પહેલી આકૃતિ છે અષ્ટકોણની, 8 ખૂણા છે, 1 2 3 4 5 6 7 અને 8। આ ચતુષ્કોણ છે, 4 ખૂણા, 1 2 3 4। આ ગોળ છે વર્તુળ। મિત્રો આ પંચકોણ છે, અહીંયા 1 2 3 4 અને 5। આ લંબચોરસ છે, તે બધાને ખ્યાલ જ હોય, 1 2 3 અને 4 અને આ ત્રિકોણ છે 1 2 અને 3। મિત્રો ત્યારબાદ બાદ બાકી કરો 2x³ મિત્રો હવે માગ્યા મુજબ જવાબ લખવાના છે। અહીંયા પહેલી કિંમત આ 2x³ વાળી બાદ બાકી કરો છે, એમાંથી આની બાદ બાકી કરવાની છે એ ભાઈએ લખેલું છે। ચાલો એ દાખલો આપણે જોઈએ। તો કે 2x³ વત્તા 4xy ઓછા 2y², એમાંથી 3xy - x³ વત્તા 3y² એ બાદ કરવાના છે। મિત્રો બાદ કરવાના છે એટલે માઇનસ આવે એટલે અંદર બધાને આપણે નિશાની ફેરવી અને પ્લસ કરી દેવાના છે। એટલે મિત્રો આમાં નિશાની ફેરવો અને એક્સની નીચે આપણે એક્સનું જ આપણે લખવાનું, એક્સ ઘન હોય એની નીચે એક્સ ઘન વાળું જ પદ લખશું। એટલે સૌપ્રથમ -x ઘન છે એ પહેલાં લખ્યું, એટલે આગળ માઇનસ આવે એની જગ્યાએ પ્લસ કરી અને માઇનસ આવે એટલે એ માઇનસ અને આ માઇનસ બે પ્લસ થાય એટલે +x ઘન, ત્યારબાદ -3xy, xy ને નીચે xy, ત્યારબાદ -3y², y² ને નીચે y², તે તમામનો સરવાળો કરી દીધો છે। તો એ y² નો y² ઓછા 3 ઓછા 2 એટલે એનો બેનો સરવાળો કરો એટલે ઓછા 5 થાય। ત્યારબાદ y નો y, x નો x વધતા 4 ઓછા 3, 4 માંથી 3 જાય એટલે +1 આવે એટલે +1 આગળ લગાડી દીધો, x³ એમને 2 અને અહીંયા કાંઈ ન હોય તો 1 તો હોય, 2 વત્તા 1 કરો એટલે 3 થઈ જાય। ત્યારબાદ બીજો દાખલો આપ્યો a બરાબર 2 b બરાબર -2, તો આની કિંમત લખવાની a² વત્તા ab વત્તા b² ની કિંમત શોધવાની। a² એટલે મિત્રો છે 2 એટલે 2 નો વર્ગ કર્યો વત્તા ab
એટલે કે +2 અને -2 બેનો ગુણાકાર, કારણ કે b બરાબર -2 છે, વત્તા b સ્ક્વેર કેટલો છે, b કેટલો છે -2 એટલે -2 નો વર્ગ। મિત્રો કોઈનો વર્ગ જગતમાં કોઈ દી ઋણ ન હોય, આપણું સૂત્ર છે કોઈનો વર્ગ જગતમાં કોઈ દી ઋણ ન હોય। 2 નો વર્ગ કર્યો 4, ત્યારબાદ આ બંને ગુણાકાર છે +2 -2 વચ્ચે વચ્ચે ઓછા થાય એટલે -4 જવાબ આવે, અને ત્યારબાદ -2 નો વર્ગ કોઈનો વર્ગ જગતમાં કોઈ દી ઋણ ન હોય એટલે -2 નો વર્ગ થાય +4 જ થાય। તો મિત્રો આ 4 +4 અને આ -4 બે ઉડી જાય, આ 4 અને આ 4 બે ઉડી જાય, ખાલી વધે 4, જવાબ આવી જાય 4। ત્યારબાદ મિત્રો ત્રીજો પ્રશ્ન છે 3x ની 5 ઘાત 3x ની 5 ઘાત ગુણ્યા 2x ની 4 ઘાત ભાગ્યા 6x ની 3 ઘાત અને આખાનો વર્ગ। એટલે મિત્રો અહીંયા 3x ની 5 ઘાત લખ્યું, ત્યારબાદ આખાનો વર્ગ છે તે આપણે હવે કરવાનો છે। 2x ની 4 ઘાત ભાગ્યા 6x 3 નો વર્ગ આવી રીતના લખેલું છે। ત્યારબાદ મિત્રો બીજું પદ લખ્યું છે 3x ની 5 ઘાત ગુણ્યા આખાનો વર્ગ છે કાઉન્સનો, એટલે મિત્રો અહીંયા 4 ની ઉપર વર્ગ કરતા ભાઈ ભૂલી ગયા છે, એટલે 2 નોય વર્ગ થાય અને x નો 4 ઘાત છે એટલે એનોય વર્ગ થાય, એટલે વર્ગનો ગુણાકાર, વર્ગના વર્ગનો ગુણાકાર કરવાનો। 4 ગુણ્યા 2 કર્યું હોય 6 છે એટલે 6 નોય વર્ગ થાય, અને x ની 3 ઘાતની 2 ઘાત એટલે એનોય વર્ગ, એટલે 3 ગુણ્યા 2 કરેલું છે। ત્યારબાદ મિત્રો 3x ની 5 ઘાત ગુણ્યા આ x ને ઉપર 4 ગુણ્યા 2 એટલે x ની 8 ઘાત અને 2 નો વર્ગ 4 લખ્યો, ત્યારબાદ 6 નો વર્ગ 36 કર્યો, x ની 3 ગુણ્યા 2 ઘાત એટલે 36x ની 6 ઘાત। ત્યારબાદ મિત્રો આનું સાદું રૂપ આપી દેવાનું છે, તો કે 3x ની 5 ઘાત ગુણ્યા 4x ની 8 ઘાત ના છેદમાં, મિત્રો ભાગાકાર છે એટલે છેદમાં લખ્યા છે, છેદમાં લઈ લીધા 36x ની 6 ઘાત છેદમાં લઈ લીધા છે। ત્યારબાદ મિત્રો 36 ના 2 ભાગ પાડી દીધા, 12 3 36, મિત્રો અહીંયા 3 અને આ 3 બે ઉડી જાય, 12 ના 2 ભાગ પાડી દીધા, 4 3 12, 1 4 અહીંયા ને 1 4 અહીંયા ઉડી જાય, છેદમાં ખાલી વધે 3, એટલે 5 ઉપર x ની 5 ઘાત વધે અને x ની 8 ઘાત વધે, એટલે ઘાતની આધાર સરખો છે x અને ઘાતનો સરવાળો કરી દેવાનો, આધાર સરખો ઘાતનો સરવાળો 5 + 8 અને છેદમાં 3x ની 6 ઘાત। ત્યાર મિત્રો x ની 13 ઘાત ના છેદમાં 3x ની 6 ઘાત છે, તો મિત્રો x ની 6 ઘાત ઉપર જાય એટલે -6 થાય, એટલે x ની 13 - 6 કરો એટલે 7 ઘાતના છેદમાં 3 આવી ગયો આપણો જવાબ। ત્યારબાદ મિત્રો આપણે એના પછીનો દાખલો જોઈએ 27 ગુણ્યા 3 ની 4 ઘાત ગુણ્યા 3 નો વર્ગના છેદમાં 3 ની 3 ઘાત ગુણ્યા 3 ની 5 ઘાત। મિત્રો અહીં 27 ની જગ્યાએ 3 ની 3 ઘાત લઈ લીધી, 3 ની 4 ઘાત 3 ની 2 ઘાતના છેદમાં 3 ની 3 ઘાત ગુણ્યા 3 ની 5 ઘાત બધે એમને રાખ્યું। મિત્રો આધાર સરખો છે 3 3 3, નીચે ઘાતનો સરવાળો કરવાનો હોય છે, 3 + 4 + 2 અહીંયા 3 + 5 એટલે 3 + 4 + 2 કરો એટલે આવે 9 ના છેદમાં 3 + 5 કરો એટલે આવે 8, પછી છેદનો છે એ અંશમાં જાય અને માઇનસ થઈ જાય ઘાત, એટલે 9 માંથી 8 જાય એટલે 1 3 ની 1 ઘાત એટલે જવાબ આવે 3। મિત્રો અહીંયા આપણું આ પેપર પૂરું થાય છે। ત્યારબાદ જેને 25 માંથી 25 ગુણ આવેલા છે તેવા વિદ્યાર્થીઓના નામ બોલ લઉં: પરમાર બંસીબેન, ત્યારબાદ દીવરાની એકતાબેન, બાલસ જાગૃતિબેન, પાગડા હસ્તીબેન, બગિયા મોનિકાબેન ને કાપડિયા તુલસીબેન। મિત્રો આટલા વિદ્યાર્થીઓને 25 માંથી 25 ગુણ આવેલા છે, અને ત્યારબાદ આ બે વિદ્યાર્થીઓ દીવરાની ચિંતનભાન અને વાસણ પ્રાર્થનાબેન, આટલા વિદ્યાર્થીઓને 25 માંથી 25 ગુણ આવેલા છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન। મિત્રો ફરી મળશું એક નવા વિડીયો સાથે, ફરી બધા જય હિન્દ, વંદે માતરમ, આવજો, ધન્યવાદ।